મનુષ્ય ભવની એક વિશેષતા છે કે એ મધ્યમાં છે, ક્રોસ રોડ છે. નીચે પશુ કે નરક છે, ઉપર સ્વર્ગ છે. ઉપર નીચે એ દ્રષ્ટિએ નોટ જ્યોગ્રાફિકલી, મારું કહેવાનો મતલબ છે નીચે દુઃખદ દુઃખ છે, ઉપર સુખદ સુખ છે. આત્મિક સુખની વાત નથી, ભૌતિક સુખની. ઉપર ભૌતિક સુખદ છે, નીચે ભૌતિક દુઃખદ છે. મધ્યમાં મનુષ્ય જ્યાં છે ત્યાં ભૌતિક સુખ દુઃખ છે, અને તેથી આધ્યાત્મિક દુઃખ દૂર કરીને આધ્યાત્મિક સુખનો યથાર્થ પુરુષાર્થ થઈ શકે એમ છે. ઉપર એકલું સુખ, અને જ્યાં એકલું સુખ હોય ત્યાં મુક્ત થવાની ઈચ્છા જ જાગતી નથી, કારણ કે સુખમાં જ રત છે. હજાર હજાર વર્ષનો તો એક ડ્રામા હોય, અને એવા કેટલાય ડ્રામા પાઇપલાઇનમાં હોય. તો 5, 25, 50,000 વર્ષ સુધી તો યુ આર નોટ ફ્રી ટુ થિંક અબાઉટ મોક્ષ. મોક્ષ પુરુષાર્થ ને સમ્યક પરાક્રમ તો કોઈક પૂર્વ સંસ્કારથી જાગૃત થયો, કે કોઈ એવું નિમિત્ત મળતા એ ભાવ જાગ્યો તો, નહીં તો છૂટવાની ઈચ્છા જ ન થાય, કારણ કે મજા આવે છે. એટલે જ્યાં એકલું સુખ છે ત્યાં મુક્ત થવાનો વિકલ્પ સુદ્ધા નથી આવતો, અને જ્યાં એકલું દુઃખ છે ત્યાં એટલું બધું યુ આર ફાઇટિંગ વિથ દુઃખ, કે દુઃખના મૂળ કારણને મુક્તથી મુક્ત થવાનો વિકલ્પ આવતો નથી. મને કોઈ મારતું હોય તો કઈ રીતે મારી જાતને એનાથી બચાવ, એ જ વિકલ્પો રહે. તો આ સર્વનું કારણ દેહાધ્યાસ છે, એટલા સુધી તો વિચાર બી પહોંચતો નથી. એટલે જ્યાં એકલું દુઃખ છે ત્યાં દુઃખ મુક્તિની આશા, દુઃખ મુક્તિનો વિકલ્પ આવતો નથી. જ્યાં એકલું સુખ છે ત્યાં પણ સુખથી મુક્તિ, ભૌતિક સુખથી મુક્તિ અને આધ્યાત્મિક સુખનો પ્રાપ્તિનો વિકલ્પ આવતો નથી. જે મધ્યવર્તી છે, એટલે કે મનુષ્ય, એને જીવનમાં સુખ દુઃખ સુખ દુઃખ સુખ દુઃખ આવ્યા કરે છે. So I am also full on medicines, but I can manage. ઉધરસ નથી એટલે I can manage. Name is finished. You cannot get up only. હવે એક દિવસ સુખ હોય, એક દિવસ દુઃખ હોય, તો દેહથી કંટાળો બી તમે. દેહથી કંટાળો કે આ દેહ રહિતની મને અવસ્થા જોઈએ. એક સરખું દુઃખ હોય, એક સરખું સુખ હોય તો મુક્તિનો વિકલ્પ આવતો નથી. પણ જે મધ્યવર્તી છે એને દુઃખનો બોધ બી થાય છે ને સુખની આશા બી જાગે છે. સુખની આશા માટે પ્રભુએ શબ્દ વાપરો, માત્ર મોક્ષ અભિલાષ, અને દુઃખથી છૂટવા માટે ભવે ખેદ. ભવનો ખેદ અને મોક્ષની અભિલાષા, આ બંને જાગે છે. ટૂંકમાં ક્રાંતિ, એના અંતરમાં, એના વિચારોમાં ક્રાંતિની સંભાવના માત્ર મધ્યવર્તી જે છે તેમાં વિશેષપણે રહેલી છે, એકાંતે નહીં, વિશેષપણે. બીજી બધી ગતિઓમાં પૂર્વ સંસ્કાર જોર કરી જાય કે એવા શુભ નિમિત્તોની પ્રાપ્તિ થઈ જાય તો જુદી વાત છે. સો ઇન્ડિયન ફ્રીડમ સ્ટ્રગલ, ઇફ યુ સી, જે ક્રાંતિ શરૂ થઈ, તો દેશ તો ગુલામ ક્યારનો હતો, સે 190 years. પણ તમને ક્રાંતિ, પહેલી ક્રાંતિ 1857ની, જે એકદમ થોડા ટાઈમ સુધી રહીને પછી પાછી દબાઈ ગઈ, અને પછી બધું 1915 પછીની ડેટ્સ યાદ હશે. 1918માં આ, 1919માં હું પૂછી શકું, તમને આવડતું જ હશે. જલિયનવાલા બાગથી શરૂ થયું, અને ત્યારથી એક પછી એક જુદી જુદી, 1920માં કઈ ક્રાંતિ થઈ, અને સાયમન ગો બેક, અને રોલેટ એક્ટ, અને ક્વિટ ઇન્ડિયા, અને બધી જુદી જુદી ક્રાંતિઓની તારીખો બી તમને બધી 1914, રાધર 16 પછીની રહેશે. 1914માં ગાંધીજી પાછા આવ્યા, 8th January 1915 સાઉથ આફ્રિકાથી, અને પછી
ગોખલેના માર્ગદર્શનથી કે પહેલાં ઇન્ડિયાથી પરિચિત થાઓ પછી ક્રાંતિ શરૂ કરો. એટલે 2 વર્ષ 3 વર્ષ બધું ભ્રમણ કર્યું. એમાં ચંપારણ્યનો પ્રસંગ બન્યો, એ દરભંગાથી બહુ પાસે છે. સો ચંપારણ્યની ઘટના બની અને ધ ફર્સ્ટ સ્પાર્ક. નાઉ સી, આ સ્પાર્ક ક્યાં શરૂ થયો? ઇન ધોઝ who went to the West and got educated. Gandhi went to England. Nehru, England, Cambridge. This time I went to Oxford. અને મારો કોઈક નાતો છે આ ભવનો જ ઓક્સફોર્ડ સાથે, વિચ આઈ ડોન્ટ વોન્ટ ટુ રિવીલ, આઈ કેન નોટ રિવીલ, પણ ઓક્સફોર્ડ સાથેનું હતું. તો મારે એક આખો દિવસ મેં ઓક્સફોર્ડનો કાઢ્યો, પછી ટાઈમ ન મળ્યો એટલે કેમ્બ્રિજ નહીં ગયો. પણ કેમ્બ્રિજ જ્યાં નહેરુ ભણ્યા, અરવિંદ, શ્રી અરવિંદ, એમના જીવનના 14 વર્ષના ઓર અધર 7 વર્ષના તબક્કા હતા. 7 વર્ષ કલકત્તા, પછી 7 વર્ષ દાર્જિલિંગ, પછી 14 વર્ષ, 7 વર્ષ ઇંગ્લેન્ડ, પછી 7 વર્ષ બરોડા, પછી પાછો 7 વર્ષ કલકત્તા ક્રાંતિ, અને પછી જેલમાંથી ભાગીને પોંડિચેરી એન્ડ ટુ ધ રેસ્ટ ઓફ હિઝ લાઈફ. પણ આ બધા ક્રાંતિકારી છે. શ્રી અરવિંદ બી અધ્યાત્મમાં પદાર્પણ કર્યું એની પહેલાં ક્રાંતિકારી હતા. આ બધા ક્રાંતિકારી કોણ હતા? હુ હેડ ગોન ટુ ધ વેસ્ટ, સ્પેશિયલી ઇંગ્લેન્ડ, to educate themselves, and once they got educated they could think of Kranti. In fact, Subhash Chandra Bose તો એમના સંસ્મરણમાં લખે છે કે ધો આપણે ગુલામીમાં હતા છતાં ગુલામી એક્સેપ્ટ કરી લીધેલી, અને એવો વિચાર બી નહોતો આવ્યો કે ગુલામીમાંથી આપણે મુક્ત થઈ શકે. અમે તો માત્ર ભણવા ગયા હતા ત્યાં, પણ ગુલામ જ રહેવાના છે પાછા આવીને, બિકોઝ ઇટ ઇઝ અ બ્રિટિશ કોલોની. નેવર ઇવન થોટ કે વી કેન ફાઇટ ફોર ફ્રીડમ. ટિલ એક દિવસ હું મારા બૂટ શૂઝ પોલિશ કરવા ગયો ઇંગ્લેન્ડમાં, એન્ડ દેર વોઝ દેટ વ્હાઇટ મેન હુ વોઝ પોલિશિંગ માય શૂઝ. England, so obviously shoes polish કરવામાં was a white man, and ત્યારે પહેલી વાર સ્ટ્રાઇક થઈ ગયો, ઓ ધ whites can also fall at our feet. ખાલી બૂટને પોલિશ કરતા જોઈને કે જો આ ઘટના ઘટી શકે તો why don't we go back to India and fight for freedom, or he might be having a dream કે અહીંયા જ whites એના શૂઝ પોલિશ કરે ઇન્ડિયામાં. So what I'm saying, ક્રાંતિ શરૂ થઈ જ્યારે શિક્ષણ મળ્યું. શિક્ષણ નહોતું, જ્યારે સત્સંગ મળે છે ત્યારે તો સ્વપ્ન શરૂ થાય છે. નહીં તો કર્મની ગુલામીમાં આપણે જીવતા શીખી ગયેલા કે જે ડેસ્ટિન્ડ હોય તે, જેવો કર્મનો ઉદય હોય, સુખ મળે તો સુખ, દુઃખ મળે તો દુઃખ, એ કાયમી મારા ભાઈ વચ્ચે એક બહુ કોમન ચીજ છે. So, seeing his house, when people say કે તમે તો એવું બનાવ્યું કે પાછા જશો જ નહીં, તો કે એનો ફોન બતાવીને કે આ મારી ઓફિસ છે, 2-3 કલાક આના ઉપર કામ કરું તો રોટલા મળી જાય છે. એનો ભાઈ કહે છે કે મારો અસ્તિત્વ જ પોર્ટેબલ પેરેડાઇઝ છે. એ કે મારો ફોન જ મારી ઓફિસ છે, જ્યાં જાઓ ત્યાં મારી ઓફિસ સાથે હોય. એનો ભાઈ કે જ્યાં જાઓ ત્યાં પેરેડાઇઝ મારી સાથે હોય. એટલે કોમન છે અને મોટો ડિફરન્સ બી છે. So many work, in this way. I think even Ajay Bhai and also કે હવે અમને, and કોવિડે તો બરાબર સીલ કરી નાખ્યું કે તમારી પ્રેઝન્સની કાંઈ જરૂર જ નથી. આ પણ એક ભ્રમ છે કે ફોનથી હું કરી લઈશ, બાકી ભાગ્યથી બધું આવે છે, તો તારું આત્મકલ્યાણ કર. બસ સત્સંગ મળ્યો ત્યારે આપણામાં ક્રાંતિ શરૂ થાય. હું પણ આત્મજ્ઞાનનો પુરુષાર્થ કરી શકું અને સર્વ દુઃખ અને ક્લેશનો અંત લાવી શકું. So just seeing that person polishing his shoes, that triggers કે ગુલામ રહેવું એ મારી નિયતિ નથી, એ મારી ચોઈસ હતી. એન્ડ નાવ આઈ ચૂઝ ફ્રીડમ. ઓફકોર્સ ગાંધીજીની પ્રક્રિયા અલગ હતી, બોઝની પ્રક્રિયા અલગ હતી, એ અલગ વાત છે.
પણ એ તો પ્રક્રિયા ભેદ છે, પણ આશય તો એક જ હતો. તો ક્રાંતિ ક્યાં ઘટે છે? વેન યુ રિયલાઇઝ કે તમે ગુલામીમાં છો અને ગુલામી અને સ્વરાજ ઇઝ યોર બર્થ રાઇટ, એટલે કે ફ્રીડમ એ તમારો સ્વભાવ છે અને ગુલામી એ તમારી ચોઈસ છે. એન્ડ વી કેન ચૂઝ નોટ ટુ બી ગુલામ. બસ તમે આવું નક્કી કરી લો કે મિથ્યાત્વ ઇઝ માય ચોઈસ, વિભાવ ઇઝ માય ચોઈસ. હું આ મારો સ્વભાવ નથી, મારો સ્વભાવ તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ છે અને એ હું સત્પુરુષની કૃપાથી પ્રાપ્ત કરીને જ રહીશ. ત્યાંથી ક્રાંતિ શરૂ થાય અને પછી એ ક્રાંતિના અંતે 1947 15 ઓગસ્ટ આવે. તમે તમારી ડેટ મૂકો ક્યારે તમને જીવન મુક્તિનો અનુભવ કરવો છે. વિદેહી મુક્તિ માટે તમારે કર્મને પૂછવું પડશે. જીવન મુક્તિ માટે તમારે તમારી મુમુક્ષુતાને પૂછવું પડશે. વિદેહી મુક્તિ માટે 1950 માટે 1950 26 જાન્યુઆરી 1950 માટે તમારે કર્મને પૂછવું પડશે. કારણ કે પ્રારબ્ધ કર્મ પૂરા થાય ત્યારે એ વિદેહી મુક્તિ મળે. જીવન મુક્તિ તો તમે ચૂઝ નથી કરી એટલે તમે પ્રાપ્ત નથી થઈ. તો તમે જુઓ કે પશુ જીવનમાં મોક્ષની કોશિશ થતી નથી, કારણ કે મૂર્છા જ સઘન છે. એટલી બધી મૂર્છા છે, વિકસિત મન બુદ્ધિ નથી, એટલે ક્રાંતિ થતી નથી. દેવલોકમાં સ્વર્ગમાં ક્રાંતિ થતી નથી, કારણ કે એકલું સુખ છે અને એ સુખમાં તૃપ્ત છે. અપ્સરાઓના ડાન્સમાં એને મજા જ આવી રહી છે, તો એનાથી છૂટવાની ઈચ્છા કેમ કરે? એટલે તમે જુઓ કે જ્યારે આ બધા ક્રાંતિ શરૂ થઈ તો પહેલું વલણ બ્રિટિશ ગવર્મેન્ટનું એ હતું કે થોડું થોડું રિપ્રેઝન્ટેશન એ લોકોને મિનિસ્ટ્રીમાં આપી દો, એટલે એ લોકો સંતુષ્ટ થાય, એટલે ક્રાંતિ ઠંડી થઈ જાય. નોટ ફાઇટ બેક, નોટ કિલ ધેમ, પણ થોડું આપી દો કે જેથી તૃપ્ત થાય. પણ આ લીડર્સ વોઝ સચ કે દે વોન્ટેડ કમ્પ્લીટ ફ્રીડમ, કમ્પ્લીટ ક્વિટ ઇન્ડિયા, નોટ શેર ઇન્ડિયા. ક્વિટ ઇન્ડિયા, થોડું કર્મ ને થોડું ધર્મ નહીં. સો દે ટ્રાઈડ. હા, પહેલાં તો ગાંધીને બી કમિટીમાં લીધા, પહેલાંમાં બી લીધા, પણ દેર વોઝ નથિંગ લાઈક વોટ એવર ધ ઈસ્ટ ઇન્ડિયામાંથી જ્યારે રાણીના હાથમાં ઇન્ડિયા આવ્યું તો રાણી જે કહે તેમ જ થાય, વિક્ટોરિયા જેમ કહે તેમ જ થાય, કિંગ જોર્જ જે કે એમ જ થાય. સો ઇટ ડિડન્ટ વર્ક. સો દે વેન્ટ ફોર કમ્પ્લીટ ફ્રીડમ. And it was that 1950 only, જે દિવસ પૂર્ણ સ્વરાજનો સંકલ્પ કર્યો, એટલે 26 જાન્યુઆરી રિપબ્લિક ડે 1950માં કર્યું, પૂર્ણ સ્વરાજ, અને ક્વિટ ઇન્ડિયા આવ્યું. હું ક્વિટ વિભાવનું અભિયાનની વાત કરું છું, ક્વિટ ઇન્ડિયાનું તો દ્રષ્ટાંત છે. પશુની યોનિમાં મૂર્છા સઘન છે, ત્યાં બી સુખ દુઃખ છે, પણ મૂર્છા જ સઘન છે. સો નો સ્કોપ. સ્વર્ગમાં એટલા બધા સુખ છે જે ઇન્દ્રિયોને મનને ગમે છે, એટલે એવો તૃપ્ત છે. તો તૃપ્ત ક્રાંતિ માટે અસંતુષ્ટતા જોઈએ, તો અહીંયા તો એ સંતુષ્ટ છે. એટલે દેવો પણ મુક્તિનો પુરુષાર્થ કરવામાં અસમર્થ થાય, અને નરકમાં કેવલ દુઃખ છે. એને બસ આ દુઃખથી મુક્ત થવું. મારું માથું બહુ દુખે છે, મને દવા આપો. ત્યારે તમે ક્યાં કહો છો કે મને સદગુરુનું શરણ હો, મને આત્મ ભાવના હો, તમને પેલી ટીકડી શોધવામાં રત હોવ છો. મેં રાત્રે 1:30 વાગે એક લીધી, સવારના 5 વાગે પાછી લીધી. બિકોઝ આઈ હેડ નો ઓપ્શન. નેમી હેડ એન ઓપ્શન, સત્સંગમાં જવું કે ન જવું. એટલે મેં એને અમને ઉઠાડીને કીધું, તારી પાસે ઓપ્શન છે, મારી પાસે નથી. એટલે મારું દેહ, ઇન્દ્રિય, મન બધું અનુકૂળ વર્તે છે પાછું મારે. તમારી પાસે ઓપ્શન છે એટલે તમને થાય કે લાવ સૂઈ જાઓ. સો ન પશુ યોનિમાં, ન દેવ યોનિમાં, ન નરકની યોનિમાં, મધ્યવર્તી જે છે, જ્યાં સુખ દુઃખ છે, અનુકૂળ પરમાર્થનો યોગ છે, અને એવા ઉપકરણો છે કે એ બે જો જોઈન્ટ થઈ જાય તો ક્રાંતિ શરૂ થઈ જાય.
You start checking and taking responsibility of the mess you create within you. અને ધીમે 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 સમ્યક પુરુષાર્થ કરીને પરમ શાંતિ, પરમ સ્વતંત્રતા તરફ આગળ જઈશ. એટલે દુઃખની કે સુખના અતિશયતામાં આ ઝંખના જ જાગતી નથી, આ પુરુષાર્થ જ થતો નથી. જ્યાં દુઃખ અતિશય છે, જ્યાં સુખ અતિશય છે, મધ્યવર્તી હોય એટલે કે મનુષ્ય, he can aspire for transformation and attain transformation. દુઃખનો બોધ થાય છે. દુઃખનો બોધ starts with boredom. આ શું દરરોજ સેમનું સેમ રૂટીન, અને you are not growing and still you are so busy whole day. હોલ ડે બિઝી, પછી સેવા હોય કે તમારું ધંધાકીય પ્રવૃત્તિ હોય, હોલ ડે બિઝી અલોંગ વિથ ઇટ્સ ઓન સ્ટ્રેસ એન્ડ ટેન્શન્સ એન્ડ વર્કલોડ એન્ડ પેન્ડિંગ સ્ટાફ, એન્ડ યુ આર નોટ ગ્રોઈંગ. ઇનફેક્ટ યુ આર બિકમિંગ મોર એન્ડ મોર સેન્સિટિવ. વાત વાતમાં રડવું આવી જાય, વાત વાતમાં હર્ટ, વાત વાતમાં ગુસ્સો આવી જાય, રિએક્ટિવ થાય. યુ આર નોટ ગ્રોઈંગ. એનું જે બોર્ડમ લાગે, કંટાળો, કે આવી જ રીતે આખી જિંદગી કાઢવાની અને આવી જ રીતે જિંદગીઓ કાઢવાની, આગળ પણ કરોડો કરોડો વર્ષ સુધી. કારણ કે જ્યાં આત્મજ્ઞાનના ઠેકાણા નથી ત્યાં સુધી તો હજી અનંતકાળનું પરિભ્રમણ બાકી છે. એક દિવસના રૂટીનથી થાકી જાઉં છું. એક લાઈફમાં હું 20-30 વર્ષથી આ જ કાર્ય કરું છું, એનાથી થાકી જાઉં તો આટલી બધી જિંદગીઓ આ જ કરતા રહેવાનું. હવે મારે મારા આત્માનું કલ્યાણ સાધવું. યુ અસ્પાયર ફોર ટ્રાન્સફોર્મેશન એન્ડ બોર્ડમ તો આવવાનું જ, બિકોઝ તમારું જે બી એક્સાઇટમેન્ટ ઇઝ જસ્ટ અ સેન્સેશન. જ્યારે પહેલી વખત ચંદ્ર પર જવાના હતા ત્યારે આખા વર્લ્ડમાં કેટલી ઉત્તેજના હતી. ખાસ કરીને અમેરિકામાં તો આઈ ડોન્ટ નો, તે વખતે ટીવી તો આઈ ડોન્ટ નો, પણ રેડિયો પર બધાના રેડિયો ટીવી હતા તે. ઓકે, ત્યાં હશે, હજી ઇન્ડિયામાં કોઈ વાર નહીં આવ્યા હોય, પણ ત્યાં ટીવી તો ટીવી ઓન કરે, રેડિયો ઓન કરે, પલ પલના સમાચારમાં ઘેર ઘેર એક જ વાત. કારણ કે આ મોટામાં મોટી સિદ્ધિ હતી આ સદી. મૂન પર પહેલો પગ મૂકશે કોણ? નીલ આર્મસ્ટ્રોંગ. અને એનું લાઈવ રિલે હશે કે એનું બતાવતા હશે કે એના સમાચાર આપતા હશે, જે હશે તે આઈ હેવ નોટ હર્ડ. તો 24 કલાક સુધી આ જ વાત. ગુડ મોર્નિંગ પણ, ગુડ ઇવનિંગ પણ લોકો ભૂલી ગયા હતા. બસ સીધી આ મૂનની જ વાત. 24 કલાક પછી આ વાત કંટાળાજનક બની ગઈ. થોડા દિવસોમાં તો ઇટ વોઝ જસ્ટ ઇન બુક્સ. આટલી મોટી સિદ્ધિ જેના માટે કરોડો ખર્ચ ગયા છે, કલાકો એની પાછળ ગયા હશે, વર્ષો ગયા હશે એના સંશોધન વગેરેમાં, અને એક 24 કલાકમાં એ કંટાળાજનક બની જાય છે. આ તમારા સંસારના એક્સપિરિયન્સીસ છે. નવું નવું આવે છે એટલે ઉત્સુકતા રહ્યા કરે, પણ એક જ દિવસમાં આને જ પૂછો ને ભાઈ, હવે એને કોઈને ઘર બતાવવાનું શોખ આવે છે કે વેઠ લાગે? પૂછી જુઓ. કોઈ બી ચીજ આ અનુભવો પરથી શીખવાનું છે કે મૃત્યુ વખતે કંટાળાજનક જિંદગી જીવીને હું મરું છું, આવા અફસોસ સાથે મરવું જ, કે એક સાર્થક જીવન જીવીને પૂરો અભ્યાસ કર્યો, ભલે પૂર્ણતા ન પામ્યો પણ આગળ તો વધ્યો, એવા સંતોષ સાથે દેહ છોડવો છે. સુખ પણ ઉત્તેજના અને દુઃખ પણ ઉત્તેજના. બંનેમાં મન વિચલિત થાય છે, બંનેમાં મન કંપિત થાય છે. આનંદના શોધક તો તે કહેવાય જેને સુખ અને દુઃખ બંનેની ઉત્તેજનાથી પાર થવું છે. દુઃખથી સુખ સંસાર માર્ગ, સુખ દુઃખથી પાર એ મોક્ષનો માર્ગ. કે મને આ સુખની ઉત્તેજના પણ નહીં જોઈએ, આ દુઃખની ઉત્તેજના. મનોવૈજ્ઞાનિક તો કહે છે કે દુઃખની ઉત્તેજના કરતાં સુખની ઉત્તેજના એ વધારે હાનિકારક છે. People die of heart failure. People die more of heart failure સુખની ઘટનામાં, સુખદ ઘટનામાં.
તમારું જીવન નોર્મલ ચાલતું હોય, તમે લોટરી દરરોજ લેતા હોય ને સીધી 20 કરોડની લોટરી લાગે તો તમે ત્યારે હાર્ટ એટેકમાં મરી જાઓ. તમે ગરીબોમાં નહીં જુઓ, કારણ કે ત્યાં સુખની ઉત્તેજનાઓ એટલી નથી. દુઃખની ઉત્તેજનાઓ છે પણ સુખની ઉત્તેજનાઓ નથી, તો તમે નહીં જુઓ. આ વિચારવા યોગ્ય એક ફેક્ટ છે કે સુખની ઘટના અને સુખની ઉત્તેજના એ અત્યંત પ્રિય હોવાથી યુ ટેક ઇટ ટુ યોર હાર્ટ, અને દેટ્સ વાય ધ હાર્ટ ફેલ્સ. દુઃખની ઘટના આવે તો પહેલાથી યુ આર રેઝિસ્ટિંગ એન્ડ યુ આર ઇન દેટ ફર્સ્ટ મોડ ઓફ ડિનાયલ કે આવું નહીં હોય, જરા વિચારીએ આપણે, આવું નહીં હોય. ડિનાયલ, તમે થોડું એને હૃદયથી યુ ફાઇટ, યુ ટ્રાય ટુ ફાઇટ, અને નહીં તો પછી બેડ એક્સેપ્ટન્સ કરીએ આપણે. ગ્લેડ એક્સેપ્ટન્સ તો મોક્ષ માર્ગ બની જશે. તો સુખની ઉત્તેજના એનો આઘાત એવો છે કે જેમાં પરમાત્માનું વિસ્મરણ થાય, ઓર સે ધ વેરી પર્પસ ઓફ યોર હ્યુમન બર્થ, એનું વિસ્મરણ થાય. એટલે કુંતી છે, જુનેદ છે, એ બધાએ દુઃખ માંગ્યું કે પ્રભુ જો સુખ દુઃખમાં ચોઈસ આપતો હોય તો દુઃખ, અને સુખ દુઃખ અને મુક્તિમાં ચોઈસ આપતો હોય તો મુક્તિ. પણ સુખ દુઃખમાં ચૂઝ કરવાનો હોય તો દુઃખ આપ, કારણ કે દુઃખમાં તારું સ્મરણ રહે છે, સુખમાં તો સાવ વ્યસ્ત થઈ જાય છે.